હેલો એવરીવન, વેલકમ ટુ ધી ચેનલ ધ યુટીસી. આજના વિડીયોમાં આપણે GSECL દ્વારા માર્ક્સની ગણતરી કઈ રીતના થાય છે એટલે કે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા વિશે સમજવાના છે કે જેમાં નોર્મલાઇઝેશન જે ફોર્મ્યુલા આપેલું છે એમાં માર્ક્સની ગણતરી કઈ રીતના થશે તેનું આપણે એક ઉદાહરણ દ્વારા સમજીશું કે જેથી તમને પૂરેપૂરી સમજણ પડી જાય. ઓકે, જો વિડીયો તમને ખરેખર સમજાય તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો અને વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સૌપ્રથમ આપણે જે નોર્મલાઇઝેશન મેથોડોલોજી છે, ઓકે, જે વેકેન્સી રિક્રુટમેન્ટ પીડીએફ જે જેમાં નોર્મલાઇઝેશન મેથોડોલોજી આપી છે કે જેની અંદર ફર્સ્ટ જે છે ધ એવરેજ ઓફ સ્કોર ઓફ ઈચ બેચ ઇઝ કેલ્ક્યુલેટેડ ફર્સ્ટ. ધ એવરેજ ઓફ માર્ક્સ ઇઝ કેલ્ક્યુલેટેડ એઝ મેન્શન્ડ બિલો અને એના માટે ફોર્મ્યુલા આપેલું છે. સેકન્ડ છે ધ બેચ વિથ હાઈએસ્ટ એવરેજ ઇઝ કન્સિડર્ડ એઝ base batch, right? All other batches will be normalized against this batch, right? Then after third one check, the standard deviation sigma of each batch is calculated. The formula to calculate the standard deviation is mentioned below. Formula આપેલું છે ને ત્યાર પછી છે fourth number, assuming that batch 1 is to be normalized against batch 2 base batch, then the normalized score of candidate is calculated using this formula. તો તમને જે ચાર કન્ડિશન આપી છે કે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા જે બે યુઝ કરેલા છે તો એમ તમે વાંચી જશો તો વધારે આઈડિયા નહીં આવશે, એટલા માટે આપણે એને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવેલું છે. અને આની અંદર પછી આ જે પ્રકારની જે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા છે તે રેલવેમાં, એસએસસીમાં અને બીજી ઘણી બધી ફેક્ટરીઓમાં આ રીતનું કેલ્ક્યુલેશન થતું હોય છે. તો આપણે એને ઉદાહરણ દ્વારા સમજીએ તો તમે અહીં જોઈ શકો કે એક એક્ઝામ્પલ લીધેલું છે જેમાં તમે હમણાં હાલમાં જોઈ શકો એવું સમજો કે કોઈ એક પોસ્ટ માટે 3 શિફ્ટમાં એક્ઝામ લેવાય છે, રાઈટ? મોર્નિંગ શિફ્ટ, આફ્ટરનૂન શિફ્ટ એન્ડ ઇવનિંગ શિફ્ટ. અને મોર્નિંગ શિફ્ટને આપણે બેચ 1 આપીએ છીએ, આફ્ટરનૂન શિફ્ટને બેચ 2 અને ઇવનિંગ શિફ્ટને બેચ 3 આપીએ છીએ. હવે નંબર ઓફ સ્ટુડન્ટ, જેમ કે મોર્નિંગ શિફ્ટમાં ટોટલ નંબર ઓફ સ્ટુડન્ટ ધારો કે છે 4, રાઈટ? અને 100 માર્કની જે એક્ઝામ છે તેમાં ફર્સ્ટ નંબરના સ્ટુડન્ટના 60, સેકન્ડના 65, થર્ડ નંબરના સ્ટુડન્ટના 70 અને ફોર્થ નંબરના સ્ટુડન્ટના 55 છે, જેની એક્ઝામ મોર્નિંગ શિફ્ટમાં છે. તેવી જ રીતે આફ્ટરનૂન શિફ્ટમાં 3 સ્ટુડન્ટ છે એટલે કે બેચ 2 માં, અને ઇવનિંગ શિફ્ટમાં પણ 4 સ્ટુડન્ટ છે બેચ 3 માં, રાઈટ? તો આની આપણે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા, મતલબ કે હવે એવું જરૂરી નથી કે દરેક શિફ્ટના પેપર એક જ લેવલના હોય. એવું બની શકે કે કોઈ એક શિફ્ટનું પેપર હાર્ડ હોય, કોઈ એક શિફ્ટનું પેપર ઇઝી હોય. તો એટલા માટે નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા આપવામાં આવે છે કે જેથી દરેક સ્ટુડન્ટના માર્ક્સ એક્ઝેક્ટલી લેવલમાં કેલ્ક્યુલેટ થઈ શકે. તો સૌપ્રથમ આપણે જે પહેલું જોઈએ કે એવરેજ સ્કોર ઓફ ઈચ બેચ કેલ્ક્યુલેટ કરવાનું છે, જેનું ફોર્મ્યુલા આપેલું છે x બાર કરીને. તો એનું જે ફોર્મ્યુલા છે x બાર, સમ ઓફ માર્ક્સ ઓફ ઓલ કેન્ડિડેટ અપોન નંબર ઓફ કેન્ડિડેટ ઇન ધ બેચ. ધેટ મીન્સ કે હમણાં હાલમાં 60, 65, 70 અને 55 આ બધાનો પ્લસ કરવાનો છે અને ડિવાઈડ બાય નંબર ઓફ કેન્ડિડેટ એટલે કે 4 કેન્ડિડેટ, આ બધાનો પ્લસ ડિવાઈડ બાય 4, એનું જે એવરેજ આવશે x બાર એ 63 થશે. કયા માટે? બેચ 1 માટે. ઓકે, સમજાયું? હવે સેકન્ડ બેચ માટે પણ સેમ 3 નો પ્લસ કરવાનો છે અને ડિવાઈડ બાય 3. તો બેચ 2 માટે તમને અહીં મળશે x બાર 69. બેચ 3 માટે 4 સ્ટુડન્ટના માર્ક્સ જે ઇવનિંગ શિફ્ટમાં છે ડિવાઈડ બાય 4 એટલે તમને મળશે 62, જે આ x બાર છે, રાઈટ? ઓકે, આ થઈ ગયા તમારા એવરેજ માર્ક્સ ફોર ઈચ બેચ. હવે એવું કીધું છે ધ બેચ વિથ હાઈએસ્ટ એવરેજ ઇઝ કન્સિડર્ડ એઝ બેઝ બેચ and all other batches will be normalized against this base batch. ઓકે, તો અમે તમે જોઈ શકો કે આમાં 3 બેચમાં આમાં બેચ 1 63, બેચ 2 69 અને બેચ 3 62 છે. ઓકે, તો આમાં આપણે બેચ 2 ને બેઝ બેચ લઈશું કે જેનું એવરેજ સૌથી વધારે હોય તેને આપણે લેવાનું છે બેઝ બેચ. એટલે તમારો બેચ 2 શું થશે? બેઝ બેચ. બેચ નંબર 2 છે એ તમારો કયો બેચ થશે? બેઝ બેચ, કારણ કે એનું એવરેજ કેવું છે? વધારે. અને બેચ નંબર 1 અને બેચ નંબર 3 ને આપણે આને રેફરન્સમાં લઈને માર્ક્સ ગણવાના છે.
ઓકે, તો પહેલું જે આપણું ફોર્મ્યુલા છે x બાર તે આપણું ફિનિશ થયું. ઓકે, આ આપણે સમજી લીધું કે કઈ રીતના કેલ્ક્યુલેટ થાય છે. ત્યાર પછી જે આપણને કીધું છે સેકન્ડ નંબર થર્ડ નંબર સ્ટાન્ડર્ડ ડેવિએશન ગણવાનું છે દરેક બેચ માટે. ઈચ બેચ ઇઝ કેલ્ક્યુલેટ, તો આ ફોર્મ્યુલાથી છે. ઓકે, તો એમાં આપણે જોઈએ કઈ રીતનું છે. તો ફોર્મ્યુલા છે સિગ્મા અંડર રૂટ સિગ્મા x માઇનસ એક્સ બાર હોલ સ્ક્વેર અપોન n માઇનસ 1. સિગ્મા એટલે પ્લસ બધાનો સરવાળો. x એટલે જેમ કે બેચ 1 માટે આપણે કરીએ, જોજો ધ્યાનથી. બેચ 1 માટે જો આપણે કરીશું તો શું થશે? બેચ 1 માટે x એટલે નંબર ઓફ સ્ટુડન્ટના માર્ક્સ, ધારો કે પહેલા સ્ટુડન્ટના માર્ક કેટલા છે 60. x એટલે શું? જે કેન્ડિડેટ ફર્સ્ટ નંબરનો કેન્ડિડેટ છે તેના માર્ક કેટલા 60 માઇનસ એક્સ બાર. એક્સ બાર એટલે આ બેચનું એવરેજ કેટલું છે 63, રાઈટ? એનું માઇનસ અને એનો સ્ક્વેર. સેમ પ્લસ બીજા માટે 65 માઇનસ એવરેજ કેટલું 63 હોલ સ્ક્વેર, પ્લસ ત્રીજા નંબરના સ્ટુડન્ટના માર્ક 70 માઇનસ 63 હોલ સ્ક્વેર, પ્લસ 55 માઇનસ 63 હોલ સ્ક્વેર. આવી રીતના ચારે ચારનું આપણે ગણ્યું. પ્લસ કેમ કર્યું? કારણ કે એટલે સિગ્મા છે. અને જે પણ આન્સર આવશે તેના ડિવાઇડ બાય n માઇનસ 1. અહીંયા નંબર ઓફ સ્ટુડન્ટ n કેટલા છે આપણે 4, એટલે 4 માઇનસ 1 કેટલા? ઓકે, આ બધાનો જે આન્સર આવશે આપણો, આ જે આન્સર આવશે તેનું આપણે શોધીશું વર્ગમૂળ, એટલે કે સ્ક્વેર રૂટ શોધીશું. તે તમારું આવશે સિગ્મા 1 સ્ટાન્ડર્ડ ડેવિએશન ફોર બેચ 1. ઓકે, આઈ હોપ કે સમજ પડી બધાને. કેવી રીતના? તો x માઇનસ એક્સ બાર એટલે શું? તો 60 માઇનસ 63 હોલ સ્ક્વેર. સિગ્મા છે એટલે પ્લસ, એટલે બીજા સ્ટુડન્ટના 65 માઇનસ 63 હોલ સ્ક્વેર, પ્લસ 70 માઇનસ 63 હોલ સ્ક્વેર, પ્લસ 55 માઇનસ 63 હોલ સ્ક્વેર ડિવાઇડ બાય n માઇનસ 1. એટલે ટોટલ 4 છે, એટલે 4 ઓછા કેટલા 3, અને જે જવાબ આવે એનું વર્ગમૂળ. ઓકે, ત્યાર પછી એ જે આપણું આવશે, રાઈટ, એ જે આપણું આવશે તે શું થશે? સિગ્મા 1 બેચ નંબર 1 માટે. સેમ ફોર્મ્યુલા યુઝ કરીને આપણે કોના માટે શોધીશું? બેચ 2 માટે. તે આવશે આપણું સિગ્મા 2. અને સેમ વસ્તુ આપણે કોના માટે કરીશું? બેચ નંબર 3 માટે. તે આપણું આવશે સિગ્મા 3. આ વેલ્યુ તમે જોઈ શકો કે કેલ્ક્યુલેટ કરશો, કેલ્સી લઈને બેસશો તો તમને આઈડિયા આવી જશે. ઓકે, હવે ફાઇનલ આપણે માર્ક્સ ગણવા જઈ રહ્યા છે. જેમ કે મારે એવું સમજવું છે કે બેચ 1 નો આપણે બેઝ બેચ કયો હતો? આપણો બેઝ બેચ હતો બેચ નંબર 2. તો બેચ 1 નો નંબર 1 સ્ટુડન્ટ જે 60 છે, પહેલા નંબરનો સ્ટુડન્ટનું, આની રેફરન્સમાં માર્ક્સ કેટલા થશે? તો હમણાં 60 છે, જરા જોજો 60. હવે આ ફોર્મ્યુલા પરથી શું છે? S2 એટલે શું? બેઝ બેચ. અને S1 એટલે કે આ નંબરનું બેચ, બેચ 1, રાઈટ? જે તમને આમાં કીધેલું છે, જોજો S2. હવે આના ફોર્મ્યુલાથી ગણીશું, જેમાં S2 એટલે શું? સ્ટાન્ડર્ડ ડેવિએશન ફોર બેઝ બેચ 2 ને સ્ટાન્ડર્ડ ડેવિએશન ફોર બેચ નંબર 1. ઓકે, તો અહીં જોઈએ કે સિગ્મા S એટલે આપણો સિગ્મા છે. ઓકે, સિગ્મા 2 એટલે બેઝ બેચ અપોન સિગ્મા 1 એટલે જે બેચનું કેલ્ક્યુલેટ કરવું છે તે. ચાલો, એટલે સિગ્મા 2. તો આપણું બેઝ બેચ કયું છે? સિગ્મા 2. ઓકે, અપોન સિગ્મા 1 એટલે થશે સિગ્મા 2 અપોન સિગ્મા 1 મલ્ટીપ્લાય બાય x. x એટલે શું? તો અહીંયા જોઈએ, x એટલે શું થશે? સ્કોર ઓફ કેન્ડિડેટ. જે કેન્ડિડેટના માર્ક્સ છે તે કેટલા માર્ક્સ છે? 60 માઇનસ x એવરેજ. એ જ શિફ્ટનું x એવરેજ કેટલું? તો x 63 થશે, પ્લસ y એવરેજ. એટલે કે y એવરેજ શું છે? તો જોઈ લેજો, y એવરેજ એવરેજ સ્કોર ઓફ બેઝ બેચ. ઓકે, તો y એવરેજ આપણું બેઝ બેચ, જે બેચ 2 જે બેઝ બેચ છે એ કેટલું? 69. બધી જ વેલ્યુ મૂકશો એટલે તમારા સ્ટુડન્ટ નંબર 1 ના જે માર્ક્સ થશે આફ્ટર નોર્મલાઇઝેશન, એટલે કે આપણે આવી રીતના ગણવું હોય તો લખી શકીએ કે x1 બેઝ બેચ નંબર 1 માટે કેટલા થશે? 67.33095. એનો મતલબ આપણે એવું કહી શકીએ બેચ નંબર 2 એ ઈઝી શિફ્ટ હતી, અને બેચ નંબર 1 નું આની રેફરન્સમાં પહેલા નંબરના સ્ટુડન્ટના માર્ક કેટલા? 67. એટલે પહેલા 60 હતા અને 7 માર્કનો વધારો થયો. એટલે બધા સ્ટુડન્ટના માર્ક્સ આ ફોર્મ્યુલા પ્રમાણે જો તમે ગણશો તો લેવલ થઈ જશે, કોઈને પણ અન્યાય થશે નહીં. આ રીતે તમે દરેક સ્ટુડન્ટના માર્ક્સ ગણી શકો. આ જસ્ટ ખાલી મેં એક્ઝામ્પલના સ્વરૂપમાં લીધેલું છે કે જેથી બધાને સમજાઈ શકે.
આઈ હોપ કે તમને ખ્યાલ આવી ગયો હોય, અને હજુ પણ જો તમને કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ કરી શકો. આપણે નેક્સ્ટ વિડીયોમાં એના વિશે ચર્ચા કરીશું. અને જો દરેક કેન્ડિડેટને ખરેખર વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને તમને એવું લાગ્યું કે પૂરેપૂરી માહિતી મળી છે, તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. થેન્ક યુ વેરી મચ.